વાત કરી હતી કે સ્વર અને વ્યંજન કોને કહેવાય, બરાબર. અંગ્રેજીના સ્વર કેવી રીતે ઓળખવા, ગુજરાતીના સ્વર કેવી રીતે ઓળખવા, શરૂઆત આપણે ક્યાંથી કરીએ, અને આપણે જે પાયો બુરવાની શરૂઆત કરી છે પૂર્વયની, સમજાય છે. જેમાં આપણે કાલ ક ની લાઈન જોઈ, પછી મેં કહેલું કે ક અને ખ પ્રમાણે બાકી બધી લાઈન આવશે, પણ યાદ શું રાખવાનું કે આલ્ફાબેટ્સ અને ગુજરાતીમાંથી અંગ્રેજીના ટ્રાન્સલેશનનો કક્કો, કે કનો કે એ, ખનો કે એચ એ, ગનો જી એ, ખનો જી એચ એ, ટૂંકમાં એકમાં એચ આવશે, થાય છે ને એવું. પણ 2 કે 5 અક્ષર એવા હશે જે અલગ પડતા હશે, અને એ આપણે જોશું. પણ પહેલા આપણે જોઈ લઈએ કે ખ ની લાઈન લખતા હોય તો ખ કેવી રીતે લખીએ છીએ. તો કે ખ આખો હોય તો એમાં 2 અક્ષર જોઈન્ટ હોય, 2 ધ્વનિ, એમ કહેવાય કે 2 ધ્વનિ જોઈન્ટ હોય. ખ પછી ખા, તો ખ વત્તા ખી, ખ વત્તા હસ્વ ઈ, ખી, ખ વત્તા દીર્ઘ ઈ, ખુ, ખ વત્તા ઉ, હસ્વ ઉ કહેવાય એને, અથવા તમે શું કહો, રસ્વ કહો ને. ખરેખર રસ્વ નહીં ને હસ્વ વંચાય, હસ્વ. આ સંસ્કૃત શબ્દ છે, સંસ્કૃત ભાષાનો, સમજાય છે હસ્વ. જો કે આમ ગણે તો દરેક ભાષા છે એ સંસ્કૃત ને હિન્દી માંથી જ ઉતરી આવેલી છે, બરાબર. આપણી ગુજરાતી ભાષા કઈ પહેલેથી ગુજરાતી હતી નહીં, ધીમે ધીમે એનું ટ્રાન્સલેશન થયું. દીર્ઘ ઉ. ત્યાર પછી ખે હોય તો ખ વત્તા ખઈ, ખ વત્તા અઈ, ખો, ખ વત્તા ઓ, ખૌ, ઔ, ખમ, અમ, અને ખહ, હવે જો કક્કો યાદ કરો તો ખ નું શું થાય, ખ નો કે એચ થાય. હવે ગુજરાતીમાં સ્વર છે એનું અંગ્રેજી આપણે કરીએ તો એ મેં કાલ તમને શીખવાડેલું કે એ આવશે, આ હશે તો ડબલ એ આવશે. ટૂંકમાં કે એચ, કે એચ, કે એચ, કે એચ, કે એચ, કે એચ, આવી રીતે આપણે લખીએ, બરાબર. ત્યાર પછી જ્યારે આપણે સ્વર મૂકીએ છીએ ત્યારે અ નો એ થાય છે, પછી આનો ડબલ એ થાય છે, ઈ નો આઈ થાય છે, ઈ નો ડબલ ઈ થાય છે, યુ નો યુ થાય છે, ઉ નો દીર્ઘ ઉ નો ડબલ ઓ થાય છે, એ નો ઈ, આઈ નો એ આઈ, ઓ નો ઓ થાય છે. જો ઔ નો એ યુ, અમ નો એ એમ, અને અહ નો એ એચ. તો હવે તમારી આખી લાઈન તૈયાર થઈ ગઈ. જો ખ કે એચ એ, ખા કે એચ ડબલ એ, ખી કે એચ આઈ, ખી કે એચ ડબલ ઈ, ખુ કે એચ યુ, ખુ કે એચ ડબલ ઓ, ખે કે એચ ઈ, ખઈ કે એચ એ આઈ, ખો કે એચ ઓ, ખૌ કે એચ એ યુ, ખમ કે એચ એ એમ, ખ કે એચ એ એચ. હવે આના ઉપરથી આખા નામ લેખન આપણે બધા આવશે. જો નામ લેખન આવડશે, એ જે પાયાનું આપણે મુહૂર્ત કર્યું છે એના પછીનો પોઈન્ટ છે કે જો આનું અંગ્રેજી આવડશે તો નામનું અંગ્રેજી તમને આવડશે. પછી આના ઉપરથી જે કઈ નામ લખશું, કાલ મેં તમને સ્વર અને વ્યંજન વાળું નામ શીખવાડ્યું હતું કે અહીંયા લખ્યું હોય કોઈ પણ એક નામ લખી, હાલો તમે બોલો ખ થી શરૂ થતું હોય એવું કોઈનું નામ, ખ થી શરૂ થતું એવું કોઈ વ્યક્તિનું નામ હોય. હાલો એક શબ્દ લઈ લઈએ, ખરાબ, ખરાબ. તો આ ખરાબ ને તમે પેલા વ્યંજનની અને સ્વર અને વ્યંજનની રીતે અલગ પાડો, એટલે ખ વત્તા ર વત્તા અને બ વત્તા. આગળ જતા આ તમને ગુજરાતી ભાષામાં પણ ઉપયોગી થશે. ધોરણ 9 માં તમને એવું પૂછે કે સ્વર વ્યંજન, સ્વર અને વ્યંજન ધ્વનિના આધારે અલગ પાડો. આ એના ધ્વનિ કહેવાય. ખ, અ, ર, અ,
આ બ આ બધા ધ્વનિ કહેવાય, અક્ષર નો કહેવાય. અક્ષર કેને બને તો કે કોઈ પણ બે ધ્વનિ ભેગા થાય. કેવા ધ્વનિ તો કે એક વ્યંજન ધ્વનિ અને એક સ્વર ધ્વનિ. આ સ્વર અને વ્યંજન બંને ભેગા થાય એટલે શું બને તો કે આખો ખ બને. આવી રીતે લખ્યો ને તો અડધો ખ કહેવાય. સમજાય છે? હવે આના પ્રમાણે આમાં જેમ આપ્યું છે એ પ્રમાણે મૂકતા જાવ જોઈએ. ખ અ છે તો ખ અનું અહીં આપણે શું કર્યું છે કે એચ એ. પછી રાનું એ પ્રમાણે લઈએ તો શું આવે તો કે આર ડબલ એ અને બ નું શું આવશે તો બી એ. પણ જ્યારે આપણે અંગ્રેજી લખીએ છીએ ત્યારે છેલ્લો જે અક્ષર છે એ છેલ્લો અક્ષર જો કક્કાનો અક્ષર હોય તો એમાં આપણે સ્વર મૂકવાનો નહીં. એટલે આ થઈ ગયું ખ રા બ. આવી રીતે લખી શકાય અથવા આવી રીતે લખો તો પણ ચાલે કે ડબલ એ ની જગ્યાએ એક એ ઉપયોગ કરશો તોય ચાલશે. મોટા ભાગે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી, અંગ્રેજીમાંથી ગુજરાતી નામ લેખન જે છે એ કરીએ ત્યારે મોટા ભાગે ડબલ એ ના સ્થાને લગભગ મોટા ભાગે એ મુકાશે, એક જ એ મુકાશે. બરાબર? અથવા તો બે એ મૂક્યું હોય તો ખોટું પડે નહીં. એક એ મૂકો તોય ચાલે, બે એ નો મૂકો તો પણ ચાલશે. આટલું સમજાય? હવે શું કરવાનું કે જો આ બે લાઈન તમને આવડી જાય એટલે તમારે ખાલી કક્કો પાકો કરવાનો. સમજાય છે? પહેલા જો કે ખ ની અને ક ની આપણે લાઈન લખી એની પહેલા તમે કક્કો તૈયાર કરી નાખો તોય વાંધો નથી. કે કક્કાના અક્ષર તમને આવડતા જાય એના આધારે આપણે એવી રીતે જોઈન્ટ કરતા જઈએ કે ન કરતા જઈએ. એ રીતે આવડે કે ન આવડે? સમજાય છે? રાઈટ. હવે આપણે મૂળાક્ષરોની વાત કરીએ. આ સ્વર અને વ્યંજનને ભેગા કરો એટલે આખું મૂળાક્ષર કેવી રીતે બને એ શીખ્યા. હવે આખી બારાક્ષરી તમારે તૈયાર કરવાની જરૂર ન પડે. આ બે લાઈન આવડે એટલે લગભગ આખી બારાક્ષરી આવડે, પણ કક્કો આવડવો પડે. બરાબર? તો આપણે કક્કો જોઈએ. ગુજરાતી કક્કો બધાને આવડે ને કે નહીં આવડતો? ક ખ ગ ઘ ચ છ જ ક નો આવે જ આવે ક ખ ગ અહીંયા સુધીનો કક્કો આપણે નહીં બોલવાનો. ખ બોલો ને અ નહીં બોલવાનો. ઓટોમેટિક બોલાઈ જાય એવું આપણે કાલે શીખેલા. ગમે તેમ કરો એ બે અલગ થાય નહીં. એના એ અક્ષરનો ઉપયોગ આપણે આજે કરીએ. તો ક અને અ ભેગા થાય. ખ અડધો અને આ અ ભેગો થાય. ગ અડધો અ ભેગો થાય. ઘ લખું છું અડધો પણ બોલાય કેવો આખો. એટલે અ નો ઉચ્ચાર કમ્પલસરી છે, ફરજિયાત છે ગુજરાતી ભાષામાં કહીએ તો. ટ અ
બધા અક્ષરો આવડે, બે અક્ષર ના આવડે ને? આમાં જો ત્રણ ધ્વનિ ભેગા થાય, ક વત્તા શ વત્તા અ. જ્ઞમાં એવું થાય, ગ વત્તા ન વત્તા અ. જ્ઞ, ગ ન અ બોલાય. ક્ષ, ક શ અ બોલાય. હવે આ પ્રમાણે તમે એના અંગ્રેજી મૂળાક્ષર મૂકી દો એટલે આ કક્કો આખો તૈયાર થઈ જાય. અને કક્કો આખો તૈયાર થઈ જાય એટલે બારાક્ષરી ઓટોમેટિક આખી તૈયાર થાય. પણ ક્યારે થાય? આવડે ત્યારે. ક નો આપણે શું કરીએ? અનો એ, ખ નો પછી ગ નો જી કરીએ ખાલી, અને અ નો જી એચ સી એચ સી અહીંયા સી ડબલ એચ એ. જો અહીંયા કેવું થયું, એકમાં એચ આવ્યો, એકમાં ના આવ્યો, એકમાં આવ્યો, એકમાં ના આવ્યો, એકમાં આવ્યો. અહીંયા એકમાં એક આવ્યો ને એકમાં બે આવ્યો. આ બંને ચ અને છ બાજુ બાજુમાં છે. હવે અહીંયા આપણે કરીએ જ નો છે એ. હવે આ જે ઝ આપ્યો છે આને વંચાય ઝ. બે અક્ષર થાય, કાં તો જે એચ કરો અથવા ઝેડ કરો. એમાં આવશે કોણ? એ. ટનો તો કે ટી એ. પછી ઠનો ડનો ડી, ડનો ડી અને અનો એ. ધનો ડી એચ એ. અણનો એન એ. તનો ટી એ. થનો ટી એચ એ. ધનો ડી એ. ધનો ડી એચ એ. નનો એન એ. પનો ફનો. હવે જો અહીંયા બે અક્ષર થાય, પી એચ અથવા એફ. બંને જગ્યામાં એસ તો એ તો આવશે તે, બરાબર? બનો ભનો બી એચ એ. મનો યનો રનો લનો વનો શનો એસ એચ એ. આનો આ શનો અહીંયા ઉચ્ચાર થશે એસ એચ એ. ખાલી સ એટલે એસ. હનો એચ એ. અળાનો અક્ષરનો જો પેલા કે એસ એસ એચ એ આ રીતે લખો તોય ચાલે, અથવા આપણે ટૂંકમાં લખીએ છીએ એક્સ. આનો થઈ જાય એક્સ. જ્ઞાનો જી એન વાય એ. આવી રીતે લખીએ છીએ. આમાં એક ઉચ્ચાર હજે પણ ઉમેરી શકાય. કયો? ય વત્તા અ. સમજાય છે? આમાં અંગ્રેજી રીતે લ્યો એટલે આ ત્રણ રીતે, નકર જ્ઞ એવી રીતે બોલાય છે, જ્ઞ. એટલા માટે જી એન વાય એ. હવે આમાં અમુક અક્ષર તો એવા હશે ને કે જે એવા ને એવા લાગુ પડતા હશે. જેમ કે કયા અક્ષર એવા છે તો કે જો તનો ટી એ. એવી જ રીતે તનો ટી એ થાય છે કે નથી થતું? સોરી, બ નહીં. તનો ટી એ. એવી જ રીતે થનો ટી એચ એ. તો એવી જ રીતે અહીંયા થ ટી એચ એ. પછી અહીંયા ડ નો ડી એ અને અહીંયા તે દ નો ડી એ. થાય છે કે નથી થતું? અહીંયા એવું થાય છે, ધ નો ડી એચ એ. અહીંયા પણ ધ નો ડી એચ એ. અહીંયા અણ નો એન એ અને અહીંયા ન નો એન એ. ત્યાર પછી લ અને અળ સરખા થાય છે. જો લ નો એલ એ, અળ નો એલ એ. પછી આ શ બેઠે બેઠા એના એ જ આવે છે. તો અમુક અક્ષર એવા છે કે જે એના એ આવે છે. હવે લગભગ એવા નથી છે, પણ અમુક અક્ષર જે છે એ એને મેચ ખાતા હશે. જેમ કે ક અને ખ. જો ક નો કે એ અને ખ નો કે એચ એ. ગ નો જી એ અને ગ નો જી એચ એ. ટૂંકમાં તમે આ પ્રમાણે મૂળાક્ષર તૈયાર કરી લો એટલે લગભગ સામાન્ય શબ્દ લેખનમાં કોઈ પ્રોબ્લેમ થાય નહીં, ક્યાંય અટકશો નહીં. પણ ક્યારે નહીં અટકો? આ આવડે ત્યારે. અહીંયા ફોકસની રીતે તમારે ધ્યાન રાખવું પડે, બરાબર? આમાં કેવું થાય કે નજર હટે ને દુર્ઘટના ઘટે. ફોર વ્હીલ લઈને જતા હોય, બરાબર, અને પાળા ઉપર હાંકતા હોય
હવે તમને ખબર જ છે જો હેન્ડલ જરીક આમ થયું તો ક્યાં જશે? આ બાજુ થયું તો તમારે સીધે સીધું ધ્યાન રાખવું પડશે ને. જરીક આમે નહીં જોઈ આમે નહીં જોઈ. ભણવામાં કંઈક એવું છે જો તમે ફોકસ થી ભણશો તો તમને આવડશે, નહીતર આવડવા નથી. હું ગમે એટલું કહું, કોઈ પણ શિક્ષક તમને ગમે એટલું કે શીખશો તમે તો તમને આવડશે. શિક્ષક શું કરે? ભણાવી દે, શીખવાડી દે. શીખવાની જવાબદારી તમારી હોય. જો તમે શીખવામાં ધ્યાન આપો તો તમને આવડે, નહીતર આવડે. એટલે આટલું તો તમને આવડે કે ના આવડે? કે ભાઈ આપણે ગુજરાતી કક્કો કઈ રીતે આ અલગ રીતે શીખવાડવાની જરૂર એટલા માટે પડી કે ભવિષ્યમાં ગમે ત્યારે તમને પૂછે કે ક અને અ આવી રીતે જોઈન્ટ કરો ને ત્યારે ક નો કે એ થાય છે. ખ અને અ ભેગા કરો ત્યારે ખ નો કે એચ એ આવી રીતે થાય છે. પછી જ્યારે તમે નામ લેખન કરશો ત્યારે આ જે અક્ષર અમુક અક્ષર એવા છે ને જે જેમ કે લખ્યું હોય દીપક અને દીપક થાય થાય કે નો થાય? ગુજરાતી કરો ત્યારે ખાસ તમારે શબ્દ પરિચય કેળવવો પડશે કે દીપક લખાય, દીપક નો લખાય. બરાબર? ડિમ્પલ લખ્યું હોય તો ડિમ્પલ આમ લખવું પડે. ડિમ્પલ લખો તો હાલે? તો એ પણ આપણને આપણામાં કોમન સેન્સ પ્રમાણે આપણે લેવાનું કે દીપક લખાય, દીપક લખાય, દીપક નો લખાય. પછી દીપલ ડિમ્પલ નો લખાય, ડિમ્પલ લખવું પડે. સમજાય? એટલે અમુક શબ્દો પણ શબ્દ પરિચય કેળવતા જશો એમ એમ તમને આવડતું જશે. તો આ રીતે આખો મૂળાક્ષર બને છે. સમજાય? આવડશે? આના ઉપરથી હવે 12 અક્ષર આવડે કે ન આવડે? ક અને ખ ની લાઈન આપણે લખી એમ જ ગ ની લાઈન જોઈન્ટ કરી દેવાની. ક જેમ ગ આવશે, ખ જેમ ઘ આવશે. પછી ચ એ ઘ જેવો જ આવશે. અને અહીંયા ડબલ એચ છે. ટૂંકમાં આગળનો અક્ષર યાદ રાખવાનું, પાછળ તમારે સ્વર ફેરવતા જવાનું. ખાલી ફરશે શું? સ્વર. જ્યાં એ છે ત્યાં ડબલ એ આવશે, આઈ આવશે, ડબલ ઈ આવશે, યુ આવશે, ડબલ ઓ આવશે. એ પ્રમાણે સ્વર ઉમેરતા જવાનું એટલે આખી લાઈન તૈયાર થઈ જાય. પછી એક વખત આખી તૈયાર કરી લો ને જોઈ લો એટલે લગભગ નામ લેખન ઓટોમેટિક આપણને આવડી જાય. પછી અમુક અક્ષર છે, અમુક શબ્દો છે એમાં થોડુંક ફેરફાર થાય, પણ એ જેમ જેમ શબ્દ બનાવતા જાવ એમ તમને આવડતું જાય. સમજાય છે?